નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ફૂલ સોદાગર અને ફૂલવંતી. દરિયાને કાંઠે મહાગેંદલ શહેર છે. દેશ પરદેશના વહાણવટી આવીને એના બારામાં મોટા વહાણ નાગરે છે. શહેરમાં એક સોદાગર વસે. સોદાગર બાર નૌકાઓ લઈને સાત સમુદ્રની સફરો ખેડે છે. કાશ્મીરની કસ્તુરી લાવે, અરબસ્તાનના ઊંટ ઘોડા લઈ આવે, કાબુલનો મેવો ઉતારી, સિંહલ દ્વીપના હાથીદાંત, જાવાની મિશ્રી અને સુમાત્રાના તેજાના ભરી ભરીને પોતાના ગામને કાંઠે ઠાલવે. લક્ષ્મી દેવીના ચારે હાથ એને માથે, એને ઘેર સંજવારીમાં સાચા મોતી વણાય છે. ઈશ્વરને ગમ્યું તે એક દિવસ સોદાગર મરી ગયો. ઘેર 25 વર્ષનો પરણેલો દીકરો, રૂપ રંગે રાજાના કુંવર સરખો, પણ મોજ શોખમાં પડી ગયેલો. કામકાજ સૂચે નહીં. બાગ બગીચામાં બેસીને સવારથી સાંજ સુધી બંસી બજાવ્યા કરી. જોતામાં લક્ષ્મી દેવીના કંકુવર્ણા પગલાં સોદાગરના ઘરમાંથી ભૂસાવા લાગ્યા. બાર દેવતાએ વહાણોએ માલિક વગરના મોજાઈને સમુદ્રના પાણીમાં મોડા સંતાડ્યા. દીકરાને બાગ બગીચામાં ગોતતી ફૂલ સોદાગરની માં આથડે છે. આસુડે પાલો ભીજવતી અને પુત્રને માથે હાથ પંપાળતી ફૂસલાવે છે કે, બેટા, તું તો સોદાગરનો દીકરો, તારે તો મહાસાગર ખેડવા શોભે. બાપની લક્ષ્મી લાજે છે, બાપની આબરૂ બોળાય છે. સડાક થઈને ફૂલ સોદાગર બેઠો થયો. બાપ દાદા વખતના જીવણ ખારવાનું ઘર પૂછતો ખારવા વાડ્યમાં આથડ્યું. જીવણ ડોસા. કેમ ભાઈ? ફૂલ સોદાગર જીવણ ખારવાએ બહાર આવીને અવાજ દીધો. બારે વહાણ સાબદા કરો, દરિયો ખેડવા જવું છે. ભાઈ, 12 વહાણો તો ભોઠા પડીને દરિયામાં ડૂબ્યા છે. દરિયા પીરને ભોગ દેવો પડશે. દરિયાને કાંઠે ધૂપ દીપ પ્રગટાવ્યા, 4 જોડીએ શ્રીફળ વધેર્યા, 5 પાલીનો ખીચડો જાર્યો, ટચલી આંગળી કાપીને લોહીના છાંટા ચડાવ્યા. લેજો હે દરિયા પીર મારી આ માનતા, અને મારા 12 વહાણને બહાર કાઢજો બાપ. હુડ કરતા દરિયાના મોજા ઉમટ્યા. અણગણ પાણીમાં મોટો મારગ પડી ગયું. પાતાળમાં બેઠેલા 12 દેવતાએ વહાને ઉપાડીને દરિયા પીરે પાણીની સપાટીને માથે રમતા મેલી દીધા. વહાને રંગ રોગાન કરી, તૂટેલા તળિયા સમારી, કોરા ધોકાર શર્ટ ચડાવી, જાવા સુમાત્રાની સફર માટે સાબતા કરી દીધા. ખલાસીઓના અવાજ સંભળાયા કે સિયો રામ, હે માં, હે બહેન, હું જાઉં છું. 12 વર્ષે પાછો વળીશ. મારી વહુને જાળવજો. સૌથી છેલ્લો ફૂલ સોદાગર વહુ પાસે વિદાય લેવા ગયો. વહુનું નામ છે ફૂલવંતી. ફૂલવંતીના અંતરમાં આસુડાના સરોવરો ભર્યા હતા. તેની પાળીઓ તૂટી પડી. આસુડે એને સ્વામીનાથના પગ પંખાડ્યા. વાબ લાંબી વેણી વડે બરથાનની ભીની પાનીઓ લૂછી. પોતાની પાસે સફેદ શંખલાની માળા હતી, તે સ્વામીનાથને ગળે પોરવીને ઘ્રુસકે રોતી ફૂલવંતી બોલી, હે સ્વામીનાથ, આસુડે પલાળીને આ શંખલા ગૂંથ્યા છે. મુસાફરીમાં આ ગરીબ અબડાની આટલી એંધાણ જાળવી રાખજો. મારી વહાલી ફૂલવંતી, 12 વર્ષ સુધી મારા રામ સમજવા. માડીનું મેણું ઉતરને પાછો વળીશ. તું તારા સતધર્મ સાચવતી રહેજે. બારણા બંધ કરી ધૂપ દીવા બાળજે. જોગમાયાની માળા ફેરવજે, અને આ ખડક સંકટ પડે ત્યારે કામ લાગશે. એટલું કહી શંખલાની માળા લઈ ફૂલ સોદાગર ચાલી નીકળ્યો. વહાણમાં ચડી બેઠો. સિયો રામ હે લિયો માલિક, એવા અવાજ દઈને ખલાસીઓ લગન ઉપાડ્યા.
માથે વાવટા ફફડાતા બારે દેવતાએ વહાણ મોજાને ચીરતા ચીરતા ઉગમની દિશાએ વહેતા થયા. મીટ માંડીને ફૂલવંતી જોઈ રહી. આગે આગે બારેય વહાણના ધજાગરા. પણ જ્યારે પાણી આડા ઢંકાઈ ગયા ત્યારે ફૂલવંતી ઊંડો એક નિશ્વાસો નાખીને પાછી વળી. કાંઠો ખાવા થાતો હતો. બારેય વહાણ દરિયાની છાતીને માથે બતકો જેવા રમતા જાય છે. પવનના પુત્ર હનુમાન જતીની મહેર થઈ છે એટલે ઉગમણી દિશાના વાયરા શરડમાં સમાતા નથી. એમ આજકાલ કરતાં તો 6 મહિના વીતી ગયા. 6ઠ્ઠા મહિનાની છેલ્લી સાંજ પડી ત્યાં એક ટાપુ પાસે પહોંચ્યા. જળ પૂનમનો ચંદ્રમાં ઉગી રહ્યો છે. ટાપુમાંથી સુગંધી પવનની લહેરો વાય છે. પંખીના કિડવેટ થાય છે. વહાણ નાગરો ફૂલ સોદાગરે હાકલ કરી. ધબોધબ મીંદંડીઓ નંખાણી શડ સંકેલાણા અને બારેય વહાણ બેટને કાંઠે ઝાડવા સાથે ભીડી દીધા. અધરાત વીતી. ખારવા ખલ્લાસી ઊંઘમાં પડ્યા છે. એકલો ફૂલ સોદાગર પોતાની ફૂલવંતીને સાંભળતો પૂનમને અજવાળે જાગે છે. ત્યાં તો વડલાને માથે વાતો સંભળાણી. અરે હે હંસી રાણી, શું કહો છો હંસા રાજા? આ સોદાગર આપણો મહેમાન છે. હા, આજ બરાબર વેસક પૂનમ, અમૃત ચોઘડ્યું. અત્યારે જો સોદાગર એની ઘેર હોય તો એની સ્ત્રીને પેટે રાજ તેજના ઓધાન રહે. હે સ્વામીનાથ, એ સી રીતે બને? અહીંથી 6 મહિનાનો પંથ. હે સ્ત્રી, વાત આકરી નથી. સોદાગર સમંદરમાં સ્નાન કરી મારી પીઠ ઉપર અસવાર થઈ જાય તો એક પહોરમાં એને ઘરે પહોંચાડું અને એક પહોરમાં પાછું આણું. સાંભળીને ફૂલ સોદાગર સડક થઈ ગયો. નક્કી આ કોઈ દેવવાણી. જો તો ખરો, પંખી સાચું ભાગે છે કે ખોટું? દરિયામાં સ્નાન કરીને ફૂલ સોદાગરે સાદ દીધો. હે દેવતાય પંખી, તમે જો સરસ્વતીના સાચા વાહન હો તો બોલ્યું પાડજો. ફળ પાંખો ફફડાવીને હંસલો નીચે આવ્યો. સોદાગર અસવાર થયો, જાણે વિમાન ઉડ્યું. પહોર વીતે એના ઘરના આંગણામાં ઉતરી મેલ્યો અને કહ્યું, ફૂલ સોદાગર, વહેલો વળજે, હું ઊંઘ ન આવી જાય. ઓરડાની સાંકળ ખખડાવીને સોદાગરે સાથ દીધો. ઉઘાડો, કોણ બોલાવે છે? આજ મધરાતે કોનો વિધાતા વાકો થયો? હું પતિવ્રતા સ્ત્રી, મારા સ્વામી 12 વર્ષને દેશાટણ ઘીના દીવા બાલીને હું જાપ જપતી જાગું છું. બરથારે બારણા ઉઘાડવાની ના પાડી છે. મારા હાથમાં ખડક છે. ચેતજો, દેવ હો કે દાનવ હો, આબરૂ સોતા પાછા વળી જજો. ઉઘાડો સતી, હું દેવ નહીં, હું દાનવ નહીં, હું તમારો પતિ. મને હંસલો લાવ્યો છે. વૈશાખી પૂનમના તમારે નસીબે રાજ તેજના ઓધાન લખ્યા છે. ઝટ ઉઘાડો. નિશાની સી, શંખલાની માળા. કમાણ ઉગાડ્યા. 6 મહિનાથી વિખરાયેલી વેણી સતીએ સમારી. શેથે હિંગોળ પૂર્યો. આજે કાજળ આંજ્યા. એક પહોર વીત્યો. હંસલે સાદ દીધો. ફૂલ સોદાગર, ચંદ્રમાની કળા સંકેલાય છે. ચાલો ચાલો. ફૂલ સોદાગર ઉઠ્યો. ફૂલવંતી બોલી કે, હે સ્વામીનાથ, માને અને બહેને મોડો દેખાડતા જોજો. હું નીકર, મારું મોત બગડશે. સાંભળ્યું ન સાંભળ્યું, સોદાગર તો હંસને માથે અસવાર થયો. ધર્ર હંસલે ટાપુના માર્ગ સાંધ્યા. જતા જતા માર્ગે હંસલે કહ્યું, હે ફૂલ સોદાગર, તને એક વાત કહેતા વિસરી ગયો છું. રાજ તેજની જનેતાને માથે વસમાં વિતકો વિશે હું તો 12 વર્ષે પાછો વળીશ અને આ શંખલેની માળા તું ક્યાંય હારી બેસીશ. એ માળામાં તારી ફૂલવંતીનો ઉગારો છે, માટે મને દેતો જા. આહા દેવપંખી, તારા ગણના તો માથે ડુંગરા ચડ્યા. માથું વાળી દઉં, પણ મારી સ્ત્રીની એકની એક એંધાણ કેમ આપું? હંસલો કાંઈ બોલ્યો નહીં.
તરવાર જેવી એની પાંખોએ સામી દિશાના સુરસવાટાને વાળતા વાળતા મહેમાનને બેટના વડલા નીચે પહોંચાડી દીધું. લગર ઉપાડી સડ ચડાવી, સિયો રામના સાદ ગજાવી, ખલ્લાસીઓ વહાણ હકારી મૂક્યા. પ્રભાતના પંખી ભૂલ્યા ને ફૂલ સોદાગરને ઘેરે. ફૂલ સોદાગરની ખૂંદાણી બહેન જાગી. જોઈએ તો વાસીદું વાળેલું નહીં, વાસણ માંજેલા નહીં અને પાણીના ગોળા ઠાલા ઠણકે છે. વાહ, મારી બાપ શાહજાદી હજુ એ જાગી નથી કે? એમ કહીને ખૂંદાણી નણંદ ભોજાના ઓરડાની તરણમાંથી જોઈએ છે. ઓરડામાં એણે શું જોયું? હાય હાય, ઝુમ્મરમાં દીવા બળે છે. પલંગમાં ભોજાઈ પોડેલી છે. એના વેશ કેસ ચોણાના છે. એની આંખના કાજળ રેડાણા છે. અરર પાપણી, પતિવ્રતના ઢોંગ કરનારી. ન ભાઈ કોળ ભણામણ, મારો ભાઈ વિદેશ ને તું વૈભવ કરસ. માડી એ અભાગણી, ઉઠ, આવીને તારી વહુના આચાર તો જુઓ. અરે અડોસણ પડોસણ બેન્યો, આવો, આ આબરૂદારની દીકરીને દેદાર તો દેખો. અડોસણ પડોસણ એકઠી મળી, હોઠે આંગળી મેલી, નાકના નાગોરા ફૂલાવી નિંદા કરવા માંડી. માડી રે, 7 પેઢી લજાવી, સૌના મોત કરાવ્યા, અમને પડોશીને કલંક ચડાવ્યા. નણંદબાઈએ સાવરણી લીધી, ધડ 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 સૂતેલી ભોજાઈને ઝાપટવા માંડી. પછી લીધું ખાસડું. સ્વામીનાથના સોણામાંથી સતી જાગી. જોઈએ ત્યાં સાવરની તડાપે 7 ખાસડાના માર. પડોશના ઘેરા ઘેરા કાળો કડેટાટ બોલે છે. કાગડીઓ જાણે મેનાને પીખે છે. નણંદબા નણંદબા, મારો કાંઈ વાંક કાંઈ ગુનો, પણ એના વિલાપ કોણ સાંભળે? નણંદે બોકાઈના ચીર ચીરી નાખ્યા. ગુણપાટનું ઓઢણું ઓઢાડ્યું, ચોટલો ઝાલીને બારણે કાઢી કહ્યું, જા રામ ફૂલટા, જંગલમાં જઈને ઝુમ્મર બાળજે, વેણી ઓળજે ને કાજળ આંચે. ફૂલવંતી સમજી ગઈ. હાય, સ્વામીનાથ માને અને બેનને મળવું ભૂલ્યા. કોની સાક્ષી આપો? સી રીતે પારખું કરાવો? બોલી નહીં, ચાલી નહીં. નાણાંના ધક્કા ખાતી ખાતી ધોળમાં રોડાતી રોડાતી, રોતી રોતી રણ વગડાને રસ્તે ચાલી. પદમના ફૂલ જેવી પાનીઓ રસ્તે ચીરાય છે. ચંપાની કડી જેવી આંગળીઓમાં કાંટા પોરવાય છે. વાસુનિક નાગ જેવો ચોટલો ઝાડા ઝાખરામાં અટવાય છે. રેશમસી સુવાળી કાયા ઝરડ ઝરડ ઉતરડાય છે. આસુડે ડૂબેલી આંખોને રસ્તો સૂચતો નથી, તો એ ફૂલવંતી ચાલી જાય છે, ચાલી જાય છે. આસુડે માટી ભીંજાઈને ગારો થઈ ગઈ. માથા પછાડી પછાડીને શિલાઓ તોડી નાખી. 7 મહિના એમ વીત્યા ત્યારે ઝાડવામાંથી પંખીડા બોલ્યા કે, સોદાગરની અસ્ત્રી આ શું કરી રહી છે? વિચાર વિચાર, તારા ઉદરમાં તો રાજતેજના ઉદન રહ્યા છે. હા, સાચું સાચું. ફૂલવંતી ઉઠી, કાયાને સંભાળવા માંડી. ઝાડવાની છાલના લુંગડા પહેર્યા, મોવામાં મોકળા મેલીને જોગણ બની. પંખીડા ચાંચમાં ઉપાડીને ફળ ફૂલ આણી આપે. તે આરોગીને સતી પેટ ભરે છે. હાથમાં વાસડાની ડાંગ લઈને ફરે છે. રાત પડીને એકાએક વગડામાં અજવાળું થયું. કોઈના પગલાં સંભળાયા. કોણ છે? સિંહણ જેવી જોગણ ડળકી. માનવ હો કે દેવ દાનવ હો, ખબરદાર, ડગલું દીધું તો લોહી ચૂસી લઈશ. ઝાડવાની ઘટામાં એક માનવી છે. એક હાથમાં મસાલ, બીજા હાથમાં કુવાડો. કઠિયારો મદ પાડવા જાય છે. માતા જોગમાયા, હું તો ગરીબ કઠિયારો છું, એમ કહીને થર થર કાપતા કઠિયારેએ હાથ જોડ્યા. જે સતવાણી, જો 64 જોગણી માયલી, આજ મારો અવતાર ફળ્યો. બોલ માતા, કહે તો પ્રાણ કાઢી આપું. ભાઈ વીરા, હું દુખિયારી સ્ત્રી છું. તારી આગળ એક ભિક્ષા માગું છું. માવડી, માનવીને વેસે તું ભિક્ષા લેવા આવી દેખાશ. માગ, તું કહે તે કરું. વીરા, એક મઢુલી બનાવી દઈશ.
જોતામાં તો કઠિયારે ડાળીય પાંદડીની ઝૂંપડી ઊભી કરી. ફરીવાર આવીને કઠિયારે હાથ જોડ્યા. ભાઈ, પેટ સી રીતે બરસ માંડી લાકડાના ભારા વેચીને. ઊંચી નજર કરી ત્યાં જોગણ થંભી ગઈ. આહા, આ તો ચંદનનું ઝાડ. એક ડાળી ભાંગીને જોગણે કહ્યું, લે ભાઈ, આ ચંદન કોઈ સાચા સોદાગરને જઈને વેચજે. લેનારની સાથે ભાવતાલ ઠેરવીશ માં. જે આપે તે લઈને મારી પાસે આવજે. હાથમાં કુહાડો અને માથે ચંદનનું કાષ્ટ. કઠેરે છૂટ્યો. સોદાગરને ગોતતો ચાલ્યો. ગામે ગામ પાટકે, પણ ચંદનનો મૂલનારો સોદાગર ક્યાંથી ભેટે? સવાર થયું, બપોર ચડ્યા. આજ કઠિયારો ઘરે કા ન આવે. રોટલા ઠરી ગયા. ખરાબો પરના ગધેડા ભૂકવા માંડ્યા. કઠિયારણે ભાત શીકે ચડાવ્યું. નીકળી ગોતવા. પીટ્યા કઠિયારા, એ રોયા કઠિયારા. એવા સાદ પાડે, પણ હોકારો કોણ આપે? એકાએક ઝાડને છાંયડે ઝૂંપડી, અને ઝૂંપડીને બારણે કોઈ જોગણ જોઈ. છાલના લૂંગડા આંખો આજે એવા રૂપ, પૂરા મહિના જાતા હોય એવું ઓધર. જાણે ઈંડા મેલવાની તૈયારી કરતી ઢેલડી. વગડામાં જોત છવાઈ ગઈ છે. ઊભી ઊભી મારગને માથે મીટ માંગતી ફૂલવંતી ભૂલે છે કે, કઠિયારા રે ભાઈ કઠિયારા, હવે પાછો વળ. ચંદન વેચીને પાછો વળ. મારે વેણા થાય છે. આહા, કઠિયારણ સમજી ગઈ. પીટે જંગલમાં બાયડી પરણીને નવા ખોડા બાંધ્યા. કઠિયારણને ભાળતા જ ફૂલવંતી ઝૂંપડીમાં પેસી ગઈ. માહેથી બારણું વાસ્યું. ઉઘાડ્યા બહેન. કઠારીયો આવ્યો. ઉઘાડે ત્યાં તો ડાકણ જેવું રૂપ દેખી ફૂલવંતી ઢળી પડી. એને સુવાવરની વેળિયા આવવા માંડી. નભાઈ શોક્ય. દીકરી આવે તો દૂધ પીતી કરું, ને દીકરો આવે તો ઉછેરી મોટો કરું. ઊભી રેજી. ઝાડ ઉપરથી લકડખોદ બોલ્યું, કઠિયારણ નગરીમાં જાને સુયાણીને લઈ આવ. કઠિયારણ ઉપડી. નગરીના રાજાની રાણી પૂરા મહિના જાય. નોબત નાગરા વાગે. જોશીડા જોશ જુએ અને ભૂવા દાણા જુએ, પણ બાળક અવતરતું નથી. બરાબર દરબાર ઘરની દેવડીએ ગાંગલી ઘાંચમાં સામી મળી. અડીક હાથનું કાઠું, પાલક જાંબુડા સરખો વાન, માંજરી આંખો. ઓઢેથી ઊંચા બાબરકા 4 તસુ પગની નળીઓ. ચોથિયા વાપક. પિંજરાના ઘરનો જાણે ગોળીટો ખભે સાદલો. મંતરંતર જાણે આબા મંડળના ચાંદરડા હેઠા રમડે એવી ગાંગલી ઘાંચણ. ગાંગલી માસી, એ ગાંગલી માસી, એક વાત કહું. માસીએ કઠિયારણની વાત સાંભળી. બેય વગડામાં પહોંચ્યા. ઝૂંપડી આગળ જાય ત્યાં તો પંખી. ખંખેરું ક્યાંય માય નહીં. પોપટા મેનાને પારેવા, મોર સુડાને બબૈયા, જાણે ધોળ મંગળ ગાય છે. હરણીમાં મોંમાંથી ત્રણા છોડીને થોકે ઝૂંપડીએ ઊભા છે. બરાબર અધરાત છે. ઝૂંપડીમાંથી ઝળ અજવાળા છૂટે છે. પશુ પંખી જોવા મળ્યા છે. બેય ડાકણો અંદર જઈ જુએ છે. ત્યાં માતાના થાનેલા ચસકાવતો દેવના ચક્કર જેવો બેટડો રમે છે. લલાટમાં રાજ તેજ જગારા કરે છે. અચ્છી છોકરાએ છીંક ખાધી ત્યાં તો નાકમાંથી સાચા મોતી ઝર્યા. બગાસું ખાધું ત્યાં હીરા ઝર્યા. આહા, ગાંગલી માસી, કામ પાક્યું. છોકરાને ચોરી જઈએ, પણ માની છાતીએથી જૂઠા જીવ કેમ કરીને હાલે. રસ્તે થઈને ચોદનોર નીકળ્યા. ચોરેએ સાંકળ ખખડાવી. કોણ તમે? માસી, એ તો અમે. ઓહો, ભાણે જડાવો, અંદર આવો. અંદર જઈને ચોર જોઈએ ત્યાં તો મૂર્છામાં પડેલી ગરબડી માતા અને પડખામાં પોડેલ કુંવર. એની આંખડીમાં કાંઈ સપના હસે છે, કાંઈ કિરણો રમે છે. ભાણિયાઓ, આ છોકરાને ઉપાડી લ્યો. અરર માસી, માને થાનેલેથી છોકરો વછોડાય તો ઘરની માતા અમારા પાપનો ભાર સે ખમશે. ચોરનો જીવ નથી ચાલતો. એકબીજાને ધકેલતા આગા ભાગે છે.
એ જોઈને ગાંગલી માસી દોડી, ઊભા રહો મારા પીટીઓ, તમને મેલડી ભરખી ઉપાડો છો કે ચોરને એક આગળ કરી મૂકું? ચોર બિચારો શું કરે? ગાંગલી માસી ડાકણ હતી. આંખે પાટા બાંધીને ચોરોએ માની ગોદમાં ઊંઘતા છોકરાને ઉપાડ્યો. ચોદ ચોર, ગાંગલી માસી અને કઠિયારણ ભાગ્યા. વગડામાં પ્રગટેલો દીવો ઓલવાઈ ગયો. પશુ પંખી પોકારા પાડવા માંડ્યા. ઝાડ માથેથી પાંદડા ઝરી પડ્યા. સુવાવાળી ફૂલવંતીને શુદ્ધ કૂદ આવી. પેટમાં આગના બળકા બળે છે. ઉઠીને મા પોતાના પડખામાં જોઈએ તો હાય હાય, દીકરો ક્યાં? દીકરા વિના માતા આંધળી બની, શાન ભૂલી બહાવરી થઈને ભાગી. ઝાડવે ઝાડવે ગોતતી ભાગી. વગડો ગજાવી મેલ્યો. પશુ પંખી સમજ્યા કે અગ્નિની જીવતી ઝાડ દોડી જાય છે, વિલાપ કરતી જાય છે કે ઉધાર રોતી ફૂલવંતી છૂટી. દોડી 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 પહાડ ખીણ કોતર જોતી ગઈ. દરિયાને કાંઠે જાતી થંભી. ઊંચે આભ, નીચે પાણી, ચોગમ પવન, બીજું કાંઈ ન મળે. દોડીને પાણીમાં ડૂબકો માર્યો. થોડી વારમાં તો એને માથે મોજા ફરી વળ્યા. બરાબર એ જ ટાણે આગે આગે દરિયાની અંદર ફૂલ સોદાગરના વહાણ હાલ્યા જાતા હતા. તેમાં ફૂલ સોદાગરને ગળે પહેરેલી માળા સરકી ગઈ. 108 શંખલા દરિયાના નીરમાં ડૂબી ગયા. રાતનો છેલ્લો પહોર છે. ચોકીદારે ઊંઘે છે. ચોદ ચોરને રવાના કરી ગાંગલી અને કઠિયારા રાજમહેલમાં બેઠા. રાણી વાસમાં રાણીને મૂલવેલો દીકરો અવતર્યો છે. રાણીએ મરી ગયેલી છે, કોઈને ખબર નથી. કાકલી ફૂટી ફૂટી ગાંગલી બોલી, કઠિયારણ, એલી કઠિયારણ, ઝટ કર, તું રાણીને આ છોકરો. રાજકુંવર મારી લાગ આવ્યો. બેય જણીઓએ રાણીને અને મરેલા રાજકુંવરને બાંધી નદીમાં ફગાવી દીધા. રાણીના પોશાક પહેરીને કઠિયારણ સૂતી પડખામાં કુંવરને પોઢાવડ્યું. ગાંગલી બોલી ઉઠી, વધામણી રાજા, વધામણી. રાણીજીએ કુંવર જણ્યું. વહા કુંવર, વહા રૂપ, વહા રાજ તેજ. રાજમાં ઢોલ નગારા દસકવા માંડ્યા. પણ અરે ભાઈ, રાણીજીનું મોઢું કેમ બદલી ગયું? ગાંગલી બોલી, એ તો સુવાવડિયાને લીધી. રાણીજીના રૂપ તો કુંવરની કાયામાં ઉતરી ગયા. સાચી વાત, સાચી વાત, માણસે તો માની લીધું. કઠિયારણ રાણી થઈ બેઠી. કુંવરનું નામ પડ્યું રાજતેજ. રાજતેજ મોટો થાય છે, છીક ખાય છે ત્યાં તો મોતી ખરે છે. ભણી ગણી બાજતો થાય છે. રાજ કચેરીમાં આવે જાય છે. દરિયામાં જે દી ફૂલ સોદાગરના ગળામાંથી શંખલાની માળા પડી ગઈ, તેથી સોદાગર એની ફૂલવંતને વિસર્યો છે. પગ ઉપર પગ ચડી વાહનની અગાસીએ બેઠો બેઠો દેશ દેશાવર રોજગાર કરે છે. એને ઘર બાર સાંભળતા નથી. શંખલાની માળા ડૂબવા માંડી. 108 શંખલાની ફૂલવંતીના આસોડામાં ભીજાઈએ ઘણા વર્ષ વીતેલા. આજ વળી ખારા નીર ખાધા એટલે માળાનો ભાર વધ્યો. ડૂબતી ડૂબતી માળા તો તળિયે પહોંચી. તળિયે નીલમની એક રૂપાળી શિલા, અને શિલા ઉપર બેઠી બેસતી હંસી એના 4 ઈંડા સેવે. શંખ દેખીને હસી ચણવા જાય ત્યાં તો આખી માળા દેખી. ઈંડાની વચ્ચે એણે તો માળાને ગોઠવી દીધી. 12 વર્ષે હંસીના ઈંડા ઉઘડ્યા. અંદરથી 4 બચ્ચા નીકળ્યા. સમુદ્રની સપાટીમાંથી લાંબી લાંબી ડોક કાઢીને હોશે હોશે હંસીએ સાદ દીધો. હંસારાજ, ઓ હંસારાજ. આપમાંથી ઉતરીને હંસે હંસીની ચાંચમાં ચાંચ પૂરવી. બેય પંખી તળિયે ઉતર્યા. ત્યાં તો બચ્ચાને બચ્ચી કરતાં કરતાં હંસે શંખલાની માળા દેખી. આહા, હંસી રાણી, આ તો ફૂલ સોદાગરની માળા. હાય હાય, સોદાગરે માળા ગુમાવી હશે, સતીને વિસારી હશે. માળા લઈને હંસ હંસી બચ્ચા સોતા ઉપડ્યા. રાજા રાજતેજની રાજનગરી સીમાડી નદીને કાંઠે વડલો હતો. તેને માથે માળો બાંધ્યો. એક દિવસ હંસ સમુદ્રમાં ગયો છે. હંસી ચારો લેવા ગઈ છે એવા વાસેથી બચ્ચા વઢ્યા. માળાના તરણા વિખાણા અને શંખલાની માળા નીચે સરી પડી. ધનુષધારી રાજા રાજતેજ ઘોડે ચડીને શિકારે નીકળ્યો છે. ત્યાં વડલાની નીચે એણે માળા દેખી. આહા, આ તો શંખની માળા. કોટે પહેરીને કુંવર પાછો ગયો. માળા પહેરતા જ કુંવરની છાતી ઠરીને હિમકાર થઈ ગઈ.
માથે ચંદનની ડાળ મેલીને કઠિયારું આથડે છે, પણ એવો કોઈ સોદાગર ન મળે કે જે ચંદનના મૂલ મૂલવે. ભમતા ભમતા 12 વર્ષે એક બંદર ઉપર 12 વહાણ ઠલાવતા ભાડિયા સોનેરી લુંગડે સોદાગર ભાળ્યો. સોદાગર પૂછે છે કે શું છે ભાઈ? જોગમાએ વાળી દીધેલી ચંદનની ડાળ છે. શેઠિયા મત્યા હોય તો મૂલવજો. સોદાગર નજર કરે ત્યાં તો ચંદન ઉપર ફૂલ ચિતરેલું. આહા, મારી ફૂલવંતિકા સાંભળે. અચાનક ચંદને હૈયે ચાપ્યું ત્યાં તો છાતીમાં ધબકારા બોલ્યા, રે ભાઈ, શું આપું? હીરા, માણેક, મોતી? બોલ, તું માગ એ આપું. ના શેઠ, એના મૂલ હું જાણું. મારી માતાજીએ કીધેલું છે કે જે આપે તે લઈ લેજે. કોણ તારી માતા? જટાવાળી જોગણ. ફૂલ સોદાગરના જાપ જપે છે. રાણીઓ વગડે રોઈ રહીને પશુ પંખીને રોવરાવે છે. એને પેટ પૂરાથી જાય છે. સોદાગરને ઢીલે પરસેવો વળી ગયો. માથું ભમવા માંડ્યું. એણે પૂછ્યું, ભાઈ કઠિયારા, એનો ભેટો કરાવીશ? હા, હાલો. 12 વહાણ વહેતા થયા. કઠિયારો માર્ગ દેખાડે છે. રાજનગરીની નદીના આરા માથે ટણણ ટણણ ડંકા વાગ્યા. 12 વહાણના લંગાર પડ્યા. મોખરે સોનેરી લુંગડે સોદાગર બેઠો છે. હા, કોઈ છે કે? એક કહેતા 21, મહારાજ, આપણે પાતરકા ડંકા કોના? એવો 2 માથાળો છે, કોણ? બાંધીને હાજર કરો. કટક લઈને કોટવાળ છૂટ્યો. આવીને એણે 12 વહાણને કડી દીધી. સોદાગરને ભાવટે બાંધી પગે બેડી નાખી. કચેરીમાં ખડો કર્યો. આહા, રાજાની ડોકે શંખલાની માળા. મારી ફૂલવંતી દીધેલી જ એ માળા. સોદાગરની આંખમાં અમી ઉભરાણા. જાણે પેટનો દીકરો પારખ્યો. એ ભાઈ, રાજાનું નામ? રાજતેજ. બસ એ જ મારો દીકરો, મારું પેટ, મારા 12 વહાણનો વારસદાર. વોયરે મારો બેટો. કોટવાળે બંદૂકના કંદા માર્યા. રાજાનો બાપ બનવા આવ્યો છે. પૂરી દ્યો દુતારને તુરંગમાં ધક્કે ચડાવીને સોદાગરને કેદખાને ઉપાડી ગયા. પણ રાજગોરની આંખમાં આજે આંસુડા કેમ આવ્યા? આજ કચારીમાંથી એનું અત્તર કેમ ઉઠી ગયું? કોટવાળ, આજે કચેરી બરખાસ્ત કરો. પણ દરિયામાં પડેલી ફૂલવંતીનું શું થયું? 12 વર્ષ સુધી બિચારીને પાતાળમાં નીંદર આવી ગઈ. નાગ પદ્મણીની દીકરીઓ એને વીંટળાઈને વીંઝણા ઢોળતી, અગર ચંદનના લેપ કરતી અને અમીની અંજણી છાંટતી બેસી રહી. 1 વરસ વીતે અને ઊંઘમાંથી ઝબકીને સોદાગર સોદાગર, રાજતેજ રાજતેજ એવા સાદ પાડી વળી પાછી પોઢી જાય. નાગ પદ્મણીએ સતીને પંપાડીને આંસુ લૂછ્યા. દીકરી, તારા સ્વામીનાથ મળશે ને? બેટોએ મળશે. ક્યારે? પહેલાં નહા ધોખા પી પછી કહું. નવરાવી ધોરાવી, ખવરાવી પીવરાવી, પરવાળાની સાડી, અયે પારસમણીનો હાર પહેરાવીને ફૂલવંતીને નાગ પદ્મણી દરિયાકાંઠે તેડી ગઈ. દીકરી, ચારે દિશાના વાયરા તપાસી જો તો શીતળ લહેર ક્યાંથી આવે છે ને ગરમ લૂ ક્યાંથી આવે છે. છાતી ઉપરથી પાલક ખસેડીને સતી ઉગમણી ઊભી, આથમણી ઊભી, દખણાદી ઊભી, પણ જ્યાં છાતી ઉઘાડીને ઉતરાદી ઊભી ત્યાં તો આહા, સતીના થાનેલા ફાટ ફાટ થાય છે. ધાવાની ધારો ટપકે છે. અમૃતની જાણે સરવણીઓ ફૂટી. બસ બેટા, ઉતરતા ખંડમાં તારું પુત્ર જળશે. ચાલી જા. કેમ કરીને ચાલું માડી? પદ્મણીએ સાદ પાડ્યું. પવન દેવતા હો હો સુસવાટા સંભળાણા. જાવ દેવ, દીકરીને તેડી જાઓ. સુસવાટા મારતી ફૂલવંતી ઉપડી. સાડીનું સડ ફૂલાણો દરિયાને માથે જાણે નૌકા છૂટી. વારે વા પાણી ઉપર માનવી ચાલ્યું જાય. મોજાને માથે અસવારી કરીને 6 મહિનાનો પંથ કાપ્યો. અધરાતે એક ઠેકાણે આવી
ત્યાં તો ફરીવાર થાનેલા છલકાયા. દૂધના ફુવારા ચડ્યા. સરોવરને કિનારે ઝાડ હેઠળ બેઠી એ જ રાજા રાજતેજની રાજનગરી. પ્રભાત પડે ને કઠિયારણ રાણી સરોવરમાં નાહવા આવે. એમાં આજ રાંડે ફૂલવંતીને ઓળખી. દાસીઓ દોડો દોડો, આ ડાકણને મારો. ફૂલવંતીને મારી ધકેલી એક ઊંડા ખાડામાં ભંડારી માથે મોટી શિલા ચાપી દીધી. રાજા રાજતેજ ગોઠિયાઓને લઈને સરોવર નાહવા આવે છે. ઓહો, આજે તો કાંઈ નહાયા. હાસ, આવી શીતળ કાયા તો કદીએ નહોતી બની. જરાવાર આ શિલા માથે વિશ્રામો ખાઈ લઉં. શિલાને માથે બેસતા જ કૂવાના નેણ ઘેરાણા, પાપડના પડતા બીંડાણા. કદીએ નહોતી આવી એવી નીંદરમાં કુંવર પડ્યો. પણ આ શિલા નીચે કોણ રૂવે છે? 12 વર્ષે મારો બેટડો મળ્યો. હૈયાના ધાવણ હાલ્યા જાય જો. પોડો પોડો રે પુત્ર છેલ્લી આ વારના, માતાનો ચીવડો ન રોકાય જો. પ્રધાનનો પુત્ર, વજીરનો પુત્ર, કોટવાનો પુત્ર ચકિત થઈને સાંભળે છે. આ તો બહારી કોતક ભાઈ કાલે સોદાગર આવ્યો. કહે છે કે હું કુંવરનો બાપ. આજ વળી શિલા રૂએ છે કે હું કુંવરની માં. ચાલો રાજકુંવરને જગાડો. રાજકુંવર જાગ્યો. માં માડી, કોને બોલાવો છો કુંવર? આ શિલાની નીચે મને મારી જનેતાનો સાર સંભળાય છે. ભાઈ, આ શિલા ઉખેડો તો. 50 મણની શિલા કોનાથી ઉપડી? રાજતેજની ટચલી આંગળે જ અડી. ત્યાં શિલા ફૂલીમાં ફક ઉઘડી. હેઠળ જોઈએ ત્યાં જનેતા સૂતેલી. માના થાનેલામાંથી ધાર છૂટી. માં કહેતો કુંવર માથાને ભાજી પડ્યો. પોતાને ખભે બેસાડીને દરબારમાં તેડી ગયો. દોડ્યો પોતાની કઠિયારણ માની પાસે. માડી, બોલો, મારી સાચી માં કોણ? અરર બેટા, આવું કેમ પૂછસ? કોણ ડાકણની તારે માથે નજર પડી? પ્રધાનના કુંવર. બદ સાગરા, પારખું કેવી રીતે કરું? બેમાંથી કઈ માતા સાચી? પારખું છું. બેય માતાને દરબારમાં ઊભી રાખો. જેના થેલામાંથી દાવણ છૂટીને તમારા મોંમાં પડે તે જ સાચી જનેતા. બીજી દુતારી. ગાંગલી માસી, એ ગાંગલી માસી, ઝટ મને તેજાના ખવડાવો. મસાલ ખવડાવો. 12 જાતના ઉસળિયા ખવડાવો. ઝટ મારે થાનેલામાં દૂધ જોવે. નીકળ, આપણને બેયને ધાણીએ ઘાલીને તેલ કાઢશે. દૂતારને તો 12 જાતના ઉસળિયા અને 13 જાતના મસાલા ખાધા. ધોણી મુસરી ખાધી ને કાળી મુસરી ખાધી. કેસરિયા દૂધના કડા પીધા અને આખી રાત જાગીને જોયા કરે કે દાવાની ધાર છૂટે, પણ થાનેલામાં ટીપું દૂધ આવતું નથી. બીજે દી પ્રબધને પોર. દરબારમાં માનવી માતા નથી. પંખીડાએ પાંખો પીડીને બેઠા છે. ઝાડવા ઉપર પાંદડાએ હાલતા નથી. પવન પણ થંભ્યો છે. રાજા રાજ તે સિંહાસન પર બેઠો છે. થોડા પાણીમાં માછલું તરફેડે એમ એનો માવડી વિનાનો જીવડો ફફડે છે. કઠિયારણ રાણી આવી. લુંગડાના ઠાઠ માઠને ઘરેણાના ઠઠેરા કરીને આવી. પણ તોય એ તો કઠિયારણ. કુડના તો હૈયા જ કાચા. એની કાયા થરથર કંપે છે. અને ફૂલવંતી, નહીં માથે ઓઢણું કે નહીં કાનમાં વારલી વાળી, તો એની કાયા કિરણો કાઢે છે. પાપણે પલકારોએ નથી. બીજા કોઈને ભાળતીએ નથી. આંખના તારલા એ દીકરા ઉપર જ નોંધાણા છે. નિરખીને ડાબી જમણીમાંથી હેતના આંસુના શ્રાવણ ભાદરો હાલ્યા જાય છે. આગળ આવીને વજીરનો પુત્ર બોલ્યો, રાણી, માતો સાંભળો. અંજાણી માં, તમે એ સાંભળો. આજ રાજા રાજતેજને માથે બપ્પે જનતાઓની વિકટ સમસ્યાઓ ઊભી છે. પણ આ નવોખંડ ધરતીને માથે સૂરજ એક છે, ચંદ્રમાં એક છે, તો જનેતા બે કેમ હોય? માટે દેવધર્મની સાખે, પશુ પંખીઓની સાખે, આ પંચ પરમેશ્વરની સાખે પારખો આપો. જે સાચી જનેતા હશે તેના ધાવણની ધારા રાજાના મોંમાં જઈ પડશે. કચેરી સડક, વાયરા થંભ્યા, સોય પડે તોય રણકારો સંભળાય એવી શાંતિ. રાણી માતા, આવો, પહેલાં તમે પારખો આપો. કઠિયારણ તો ઘણીવાર સુધી ઊભી થઈ રહી.
પણ દાવણસે ન ફૂટે. રાણી માતા બસ કરો, વજીરના પુત્તરે હાકલ મારી. કઠિયારણ તો કાળી મસ. પછી આવી ફૂલવંતી, કાયામાં ટીપું લોહી નથી, હૈયામાં છાંટો હરખ નથી, પણ સિંહાસને બેઠેલા બટેડાની સામે છાતી ખોલીને જ્યાં ઊભી રહી ત્યાં તો આહા ચોદાર, અરે 40 ધારા ફુવારા છૂટ્યા. સિંહાસને બેઠેલા રાજાની માળા ભીંજાણી, રાજાનું મોઢું ભરાણું. જે થાવ સતીની જે થાવ, ફૂડમાં ધૂળ થાવ, એવા જે જયકાર ગાજ્યા. પણ કઠિયારણ તો કાળી નાગણી, એને ઝેરનું છેલ્લું ટીપું એ નોચવી નાખ્યું. એ બોલી, મારા પીટિયાઓ, એ સત ધરમની પૂંછડીને એટલું તો પૂછી જુઓ કે એના બટડાનો બાપ કોણ? રાજાને કેદી રાંડે મહેમાન કર્યો તું? સાંભળીને સભા સૂરમૂન, સોના માથા ધરતી સામા ઢળ્યા. સૌને મોઢે મસ વળી, ફૂલવંતી માથે જાણે શીલા પડી, પાસરની જાણે પૂતલી. પણ એ શું બોલે, સી રીતે સમજાવે? રાજતેજના ઓધની વાત બહાર પાડવાની સ્વામીનાથ ના પડી ગયા છે. ફૂલવંતી બેસુધ બનીને ઢળી પડી. બરોબર એ જ ટાણે સાત સમુદ્ર વીંધીને ફૂલ સોદાગરના ઉપકારી હંસ રાજાએ પાંખો ફફડાવી. પલકવારમાં એના કિલકિલાટ નગરીના આબમાં ગાજ્યા. ફૂલવંતીના સિંહની શાખ દેનારો પંખીડો આવી પહોંચ્યો. કચેરીના નેવાને માથે બેસીને હંસલે માનવીની ભાષામાં ગીત ઉપાડ્યું. ફૂલ સોદાગરની અસ્ત્રીને એના ફૂલવંતી નામ જો. વાલિયામાં જાય વિદેશમાં, પાડે ધરતી વનતા નીમ જો. એટલું ગાઈને હંસલું ઉડી ગયું. દેવવાણી, દેવવાણી, દેવવાણી એમ નગર ગાજી ઉઠ્યું. કારાગૃહમાં જઈને રાજતેજ બાપને પગે પડ્યું. દેવડીએ નોબળો ગગડી, દીકરો સાંપડ્યો હોય તો એ સોદાગરને જંપ નથી. અરરે, મારી દુખિયારી ફૂલવંતી ક્યાં હશે? એના વગર જન્મારું કેમ જાશે? ફૂલવંતી રાજમહેલમાં છે એવી જાણ કોઈએ રાજબાપુને દીધી નથી. બેસુધ ફૂલવંતીને દરિયા મહેલમાં ઓઢાડીને દાસ દાસીઓ સુગંધી પંખા ઢોળે છે. એમ કરતાં સતીને મૂર્છા વળી. દીકરો જઈને માની બાતમાં સમણો. દીકરાએ માતાને બાપની એ વાત કરી, પણ બાપુને માતાના સમાચાર કોઈએ ન કીધા. બાપુની થાળીમાં રોજ 32 જાતના ભોજન ને 33 જાતના શાક મેલાય, ચમેલીના ફૂલ જેવા ચોખ્ખા પીરસાય. આહા, આવું રાંધણું આજ 12 વર્ષે દીઠું. અરે અન્ન દેવતા, આ રસોઈનું કરનારું કોણ? આજ મારો કોઠો ઠરીને હિમ કાં થાય? આજ પૂર્વજન્મના પડઘા કાં પડે? રોજ સોદાગર ઊંધું ઘાલીને જમે, પણ આજે એણે ઊંચું જોયું. પીરસનારીની આંખો સાથે આંખો મળી. 12 વર્ષના દુઃખના પણ વીંધીને સ્વામીનાથે સતીનું મોઢું ઓળખ્યું, હાથ ઝાલી લીધા. બોલ, તું કોણ? સતીથી ભૂલાણું નહીં. સુખના આંસુડા રેડતી સ્વામીનાથને ચરણે પડી. 12 વર્ષે આંસુડે પગ પખાડ્યા અને વેળીએ પગ લૂછ્યા. હે સ્વામીનાથ, સતી બોલી, આવા અલગ પેટા સુખ સે સહેવાય. કયા માતા, કયા બેનડી, જાવો ઝટ તેડી આવો, મને પાપ બેસે છે. હા હા હા, દીકરાને માં સાંભળી. બારીએ નૌકાના સળ ચડાવ્યા, ગામને માથે મંડાળો. હંસેલા, હંસલા, ખલાસીઓ જટ હલ્લેસા મારો, માં જુરતી હશે. 1 2 3 દી ગયા ત્યાં બંદરના બારામાં 12 વહાણ દાખલ. ઘરને આરે જ્યાં 12 ઘંટીઓ વાગતી સંભળાઈ, ત્યાં તો જનેતાએ રણકાર પારખ્યું. એ મારો બેટડો આવ્યો, મારા પેટ આવ્યા, મારે 7 પેઢીઓ ઉજાણ હણાટ આવ્યો. એવા હરખના ઉમાકા ઠાલવી ડેફા લીધી. પડતી આખડતી બુઢી જનતા ગાંઠને માથે દોડી. દીકરે માને માંડ માંડ ઓળખી. અરર માંડી, આવા દેદાર, આ તને શું થયું? ડળક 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 માવડીની બે આંખે દરોડા હાલ્યા. દીકરા, આજે તને મોઢું શું દેખાડું? ઘરની લક્ષ્મીને અમે રણ વગડી. એટલું કહેતા ગળે ડૂમો દેવાઈ ગયો. માં ફિકર નહીં, ભગવાને એના રખવાડા કર્યા છે.
એમ કહીને ઘાટ ઉપર પાટીઓ નાખી માતને વહાણ પર લઈ લીધી. બારે વહાણના મોઢા ફેરવીને રાજનગરીમાંથી વહેતા મૂક્યા. ત્યાં તો કુંદળી બહેન ઘાટે દેખાણી. મને તેડાતો જા, મને તેડાતો જા એવી ચીસે ચીસ દેવા માંડી. માથા પછડ્યા, દરિયામાં ખાબકી એક મગરમચ્છ આવીને એને ગળી ગયું. રાજનગરીમાં તો ધામધૂમનો પાર ન રહ્યો. ખાધું પીધું ને રાજ કીધું. થેન્ક્સ ફોર વોચિંગ. પ્લીઝ સબસ્ક્રાઇબ માય ચેનલ. થેન્ક યુ.